માનનીય વડીલ વિઠ્ઠલભાઈ રાદડિયા સાહેબની પ્રતિમાનું જ્યારે લોકાર્પણ હોય એમાં આવો રૂડો કાર્યક્રમ, એ કાર્યક્રમમાં ઉપસ્થિત પૂજ્ય શંભુનાથ બાપુ, જો કે આપણા સાંસદ છે, લોકસભાના સભ્ય પણ છે, અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ ભાજપા ભાઈ શ્રી જીતુભાઈ વાઘાણી, અનેક સંતો, એવા નામાધારી માણસો, વિઠ્ઠલભાઈના પ્રતિમાનું લોકાર્પણ હોય એમાં કોણ ન હોય. ગુજરાતના તમામ નામી વ્યક્તિઓની જ્યાં હાજરી છે, જયેશભાઈ અને એનો આખો પરિવાર. અને જયેશભાઈ, બીજો એક આનંદ એ છે મને કે અહીંયા વિઠ્ઠલભાઈની આગળ સ્વર્ગસ્થ નથી લગાડ્યું, અને આવી વ્યક્તિ સ્વર્ગસ્થ હોય જ નહીં જેની મૂર્તિની પ્રતિમા નામ કહેવાય એનું લોકાર્પણ હોય, એ આપણા હૃદયમાં કાયમ છે ભાઈ. એટલે વિઠ્ઠલભાઈના આત્માને પણ આવી વંદન કરીને કીર્તિદાન ભાઈએ ખૂબ આનંદ કરાયો, ફરીદાબેને પણ આપણને ખૂબ આનંદ કરાયો. અમે આવ્યા ત્યારે એક બેન ગાતા થાય, એણે પણ સારું ગાયું. અને બીજો જયેશભાઈ આનંદ એ છે કે એક તો ચારણ સંભળિયાળા અને બાજુમાં ચારણિયાળા, નારણદાન સુરુ એની ભૂમિ છે જે એણે અહીંયા ભજન કર્યું હોય આ વિસ્તારમાં. ને એણે સાહેબ કેટલા એના પુસ્તકો પૂજ્ય મોરારી બાપુના હસ્તે એ પુસ્તકોના લોકાર્પણ થયા હોય, વિમોચન થયા હોય, એ આ પ્રગણું. અને આ પ્રગણામાં સાહેબ લગભગ આ ગામમાં જ આ ત્રીજી વાર છું. અમુક પ્રોગ્રામ યાદગાર રહેતા હોય. હમણાં જ ફરીદાબેને કીધું એમ વિઠ્ઠલભાઈના અમે ઘણા કાર્યક્રમ કર્યા. એક કાર્યક્રમ તો જયેશભાઈ એવો હતો, તારીખ મને લખાવી પણ મેં કીધું ભાઈ એ તારીખોમાં હું ફેમિલી સાથે બહાર ફરવા જાઉં છું. ત્યારે વિઠ્ઠલભાઈ કીધું પરદેશ તો નથી જતા, અને મેં કીધું ના પરદેશમાં નથી જતો, અહીંયા જાઉં છું. ને એ તારીખોનો અમારે 10 દિવસનું, કારણ કે અમે રોજ આખો દી 12 મહિના બહાર રખડતા હોય, ક્યારેક પરિવાર સાથે બહાર જવાનું થતું હોય, અને એ બધું વિઠ્ઠલભાઈ તારીખને ટિકિટો નક્કી થઈ ગઈ. મેં પ્લેનની ટિકિટો મોકલી કોપી, મેં કીધું આ રીતે. અને વિઠ્ઠલભાઈ મને કે માયાભાઈ તમારે ન્યાલી મુંબઈ અને મુંબઈથી રાજકોટ એ બધી વ્યવસ્થા હું કરી દઈ, તમારે એક પ્રોગ્રામ પૂરો કરીને પાછું તમે પ્રવાસમાં વયા જાજો. અને એક કાર્યક્રમ એવી રીતે હું કરવા આવેલો, અને મને યાદ એ છે કે સાહેબ રાત સાંજના પ્લેનમાં હું રાજકોટ ઉતર્યો અને વિઠ્ઠલભાઈ પોતે મને લેવા આવેલા, અને અમે ત્યાંથી આપણી જે સ્કૂલનો કાર્યક્રમ હતો ત્યાં અમે બે સાથે ગયેલા. ખૂબ એમની સાથે બેસવાનું પણ મળ્યું છે, આનંદ મળ્યો છે. દુઃખ એ વાતનું છે આ જેની પ્રતિમા છે પોતે નથી, પણ કહેવા ગયો સાહેબ અહીંયાના પરિવારમાં પોતે જ દેખાય છે. બેટો બાપ તણે ચીલે ચાલે, ના તો જનની કાવ જણે વહમું લાગે વેલના. એટલે અહીંયા સારણ સમઢિયાળાને આંગણે એ નિમિત્તનો જ્યારે કાર્યક્રમ હોય, હમણાં શેરનાથ બાપુ, ઇન્દ્રભારતી બાપુ આ સંતો હાજરી આપીને આપણી વચ્ચેથી વિદાય લીધી. અને ખૂબ કલાકારોના પ્રેમી હતા ભાઈ. અને ત્રીજી વાત એ છે કે જે કલાકારોના હૃદયમાં બેસી જાય ને સાહેબ, કલાકાર કેવલ પૈસા માટે નથી બોલતા, એનામાં ગુણ હોય ને એટલે એ ગુણને ગોખવા પડે, ગોખવા પડે ને ગોખવા પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બાકી કરોડોપતિના પ્રોગ્રામ ખૂબ કર્યા ભાઈ, પણ જે માણસ જે કલાકારના હૃદયમાં નામ એમ કહેવાય કે સ્થાન લઈ લેતા હોય, એનું કારણ એ છે એની સમજણ, એની દાદ. આજે બધું જે છે, અને એમાંય હું બટુકભાઈને અને ભાઈ રાજુભાઈ આ બેયને તાળીઓથી વધાવો સાહેબ, એણે જે આ બધી મહેનત કરી છે સાહેબ, એમને પણ આથી હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. બીજી વાત, વિઠ્ઠલભાઈ પ્રત્યેનો પ્રેમ આ સમાજ જે એટલી હાજરી દીધી છે, નકર અત્યારે લાણીનો સમય છે ભાઈ, 1000 દેતા માણા નથી મળતું. માઇન્ડ સીન ખ્યાં લઈ તો આગાહી આવે કાલ 3 સાટા આવવાના છે.
એની વચ્ચે કામમાં રહી અને માણસો કામમાં હોવા છતાં જે એમ કહેવાય કે એટલી બધી જે હાજરી આપી છે એ જનતા જનાર્દનને આયલી વંદન કરું છું. મારા બાપ, તમારો જે લાગણી, તમારો ભાવ કલાકારો પ્રત્યે, વિઠ્ઠલભાઈ પ્રત્યે, એ જનતા જનાર્દનને પણ હું આવકારું છું. હવે હું મારો પ્રોગ્રામ ચાલુ કરું છું. ભાઈ, વિડીયો વાળા ભાઈ, આમ જો, આમ મારો બાપ, આમ જો, આ વિડીયોની ટીમને તાળીઓથી વધાવો. એક તો એણે જો એના કેમેરા ઊંચા રાખ્યા, કોઈને આડા ન આવે અનિલભાઈ. અને એમાંય જે તમે અનિલભાઈ ત્યાં બેઠા છો, અને ખરેખર મને એટલો બધો આનંદ આવે છે, કારણ કે પાછળથી કોઈને અંદર આવવું હોય ને તો વિચાર કરવો પડે. કેટલું સુરતથી બધા મિત્રો આવ્યા છે, બધાને આ લે આવકારું છું. ભાવથી તમે જે રૂપિયાની ગોર કરો છો એ સારા કાર્યમાં વપરાવાના છે. આમાં એક રૂપિયો કોઈ કલાકાર સ્ટેજમાંથી જે રૂપિયા ઉડે છે એમાં એક રૂપિયો લઈને કોઈ જવાના નથી, એટલે એ પણ એક આનંદ છે. હમણાં અમારો ભૂરો કીર્તિભાઈ સીધું બેટિંગ જ ચાલુ કરવાનું છે, કારણ કે આ 2020 મેચ છે, આમાં કઈ દડાની વાટે ન રહે. ચારો દડો આવે પછી રમીએ. પણ હું પ્રોગ્રામ ચાલુ કરું છું હવે, પણ પ્રોગ્રામ ચાલુ કરું એ પહેલાં ગૌતમભાઈ અહીંયા ઉપસ્થિત છે, આપણા ચેરમેન, તમામ વડીલો, તમામ સંતો, તમામ મહેમાનોને નવા વર્ષના માયા આયરના પ્રણામ. બધાને આયલી વંદન કરું છું, કારણ કે આજે 9મો દી છે. ખાલી આપણે આ 9 દી ના ક્યાં એ દિવાળીમાં કોકે ઉશીના લઈને ફડાઈ ગયા તો ફડ્યા. હમણાં હું ભાઈ દિવાળી એક ભાઈ ઘરે બેહવા ગયો ને, ત્યાં તો રૂમ માંથી ધબધબાટી બોલે, ઠણાંગ ફટફટ ફટફટ, ઠણાંગ ફટફટ ફટ, ચૂમ ફટફટ ફટ, ચળાંગ ચળાંગ. મેં કીધા મારા દીકરા ઘરમાં ફળાઈ ગયા ફોડે હું? મેં ઓલાને પૂછ્યું ગરધણી, મેં કીધા હું અંદર ધબધબે, છોકરા અંદર ફોડે? મને કે ના ના, ગયા વર્ષનું રેકોર્ડિંગ કરી લીધું હતું એટલે આ વખતે ખરશો નહીં ને. એટલે અમારે ભૂરો મોબાઈલ કાઢ્યો, ભૂરા હવે મોબાઈલ લીધો બાપુ, એને તે મોબાઈલમાં વોઇસ લોક આવે ને, હવે નવું નીકળ્યું વોઇસ લોક, તમારો જ અવાજ તમે બોલો એટલે લોક થઈ જાય, પાછા તમે બોલો તો જ ખુલે, કારણ કે કોડ તો ઘરના ગમે એમ કરીને લઈ લેતા હતા. હવે વોઇસ તો એ કંઈ હોય નહીં, ભલે ને ઘરે મોબાઈલ ભૂલી જાઓ. વચ્ચે એક બીજું કહી દઉં, એ છોકરાઓ હા મેં બેસી જાઉં, હા બેસી જાઉં ત્યાં, બસ ભણો છો ને, ભણો છો ને, હા ભાગ્યા તો ભણવાનું કહીને, એટલે છોકરા બહુ ભાગ્યો. એક જણો તમને કહું કતલખાને બકરાને ખેંચીને લઈને જતો હતો, બકરું બ્યાં બ્યાં કહેતો, છોકરો કે આને નિશાળે મૂકવા જતા લાગે. ઝીણે ઝીણે ફ્લાઈ ક્યાં ફોડવાનું શું વાત. એક જણાને, એક જણો ઓફિસે હતો ને, તો જમરાજાનો દૂત આવ્યો, જમનો દૂત, કે હાલે લેવા આવ્યો. અરે બોલો કે હોય, હું તો હાવ ટબા જેવો, મને નખમાય રોગ નહીં, અને મારે જે કેટલા કામ કરવાના. એ કે મોયર થા, હા શું કહું. એ કે પણ મારો ગુનો હું, મારો તે આયુષ છે, મારે હજી જીવવું છે, હું તંદુરસ્ત છું. એ કે પણ તમે કીધું ને હાલે, હા શું કહું હાલ. તા કે પણ મારા મારા મોતનું કારણ, તા કારણ બીજું કાંઈ નથી, તારો મોબાઈલ ઘરે રહી ગયો છે અને લોક ખુલી ગયો છે. અને ઘરે જઈને મરવું એને કે તમારે હેરિયા નહીં આપણા. એક જણાને જમરાજા લેવા આવ્યા ને, તો કાલે આવી તાકે હું આવું ખરો, પણ પાડો હું હાકી. તે ભૂરાએ ભૂરો વોઇસ લોક કરવા મોબાઈલ કાઢ્યો, કીર્તિભાઈ તા કૂતરું ભહીને વયું ગયું. હજી ભૂરો એ કૂતરા ને ગોતે, બોલો લોક ખુલતો નથી. એક એ પતિ પત્ની આ નવા વર્ષમાં મંદિરે દર્શને ગયા, પતિ પત્ની હા શુક્લા, પતિ પત્ની દર્શને ગયા ને, તે મંદિરેથી રક્ષા પોટલી આપી પૂજારીએ, તે પૂજારીએ રક્ષા પોટલી બેનને આપીને, તે બેન એના પતિને આ છે એ રક્ષા પોટલી દોરો બાંધતા હતા, દોરો બાંધીને જેમ ગાંઠ વાળીને
તા બેને તરત પાછો છોડ નાખ્યો. તેને પતિ કીધું, કેમ છોડ નાખ્યો તેને? તાકે મારે એ પોટલી બાંધતા બાંધતા કહેવાય ગયું હતું કે હે ભગવાન, મારા પતિની તમામ મુશ્કેલીને દૂર કરજો. એમાં ભેગી હું આવતી હતી એટલે છોડ નાખ્યો. પણ ગુણતા ભાંગતા એ બાકી મેલતા આખો ભવ મેં તો ગાળ્યો સેવટમાં. પણ સરવાળો શૂન્ય છે. પણ કેવી વ્યક્તિનો સરવાળો શૂન્ય નથી? આ વિઠ્ઠલભાઈ જેવી વ્યક્તિનો સરવાળો શૂન્ય નથી સાહેબ. ઈ આજીવન મારીને તમારી સામે એમ કહેવાય બેઠા છે. જે વ્યક્તિના જીવન ઉજળા હોય, એક દુહો ગાયો ને મરસ્યો કે મીઠપ વાળા માનવી જગ છોડીને જાય, કાગા એની કાણ ઘેર ઘેર મંડાય. એક પરગણા માલી સારી વ્યક્તિ, અરે સાહેબ ગામના જાપા માલી એક હારું ઝાડવું વહી ગયું હોય તો ખાલીપો દેખાતો હોય, તો આ પરગણા માલી એક આવી વ્યક્તિ વહી જાય ખાલીપો કેમ ના દેખાય ભલા માને? એટલે કવિએ કીધું છે કે મીઠપ વાળા માનવી જગ છોડીને જાય તો કાગા એની કાણ ઘેર ઘેર મંડાય. હું કાયમ હમણાં પ્રોગ્રામમાં કહું, બસ મીઠા મીઠું ડાર્યો ભલે ડાયાબિટીસ થઈ જાય. અમુક તો મીઠું બોલવામાં ડાયાબિટીસથી બીવે છે. બોલો કે આપણે વધારે મીઠે બોલશો તો શુગર નહીં આવે? નહીં આવે ભાઈ, વહી જાહે. જે મીઠું બોલે, જે આપણે હમણાં ગામડાની બોલી છે, ફલાણો ભાઈ મીઠું ડો, અને એટલે કવિ એ મીઠે પાડો માનવી શબ્દ વાપર્યો છે. જો હારા ઘણા પ્રકારના માણસો હોય દરેક ક્ષેત્રમાં. એક ભાઈ આમ ફૂલ થઈ અને આમ ગાળું બોલતો હતો,
એટલે મોટી ઉંમરના વડીલ ગામમાં જતા એને કીધું કે અહીંયા આવ્યું તો ફલાણાભાઈનો દીકરો છે ને, તક હા. તો ગામને જાપે ન જાતો કે કેમ, તાકી ગામના ઝાડવા જોહે ને તો એ ભોઠા પડશે. શું કામ, તાક તારા દાદાને આ ઝાડવાએ જોયેલો છે ને એને ભોઠેપ લાગશે કે આ ફલાણાભાઈનો દીકરો છે. કહેવાનો મતલબ એ છે સાહેબ, સમાજ બહુ સારો છે, જગતમાં સારું કામ કરીને વ્યાજે આવતો 18 વરણ તમને આ માની લો. સરદાર વલ્લભભાઈ પટેલને સાહેબ 18 વરણ, આખી ભારત ભૂમિ યાદ કરે, ગાંધી બાપુને ભારત ભૂમિ યાદ કરે, ભગતસિંહને ભારત ભૂમિ યાદ કરે, ભોજનરામ બાપા થી લઈને જલારામ બાપા સુધી વ્યાવો આ સંતોને આખી જગત યાદ કરે. ભલા માણસ તમારે અલારામ બનાવવો હોય ને તો બુદ્ધિની જરૂર પડે, બુદ્ધિથી અલારામ બને, પણ જલારામ ન બને. એ તો જેની જનેતા ઉદરમાં સંસ્કાર લીધા હોય ને સાહેબ, એના ઉદરમાલી એમ કહેવાય સંત, એના એના ઉદરમાલી ભોજનરામ બાપા, એની ઉદરમાલી આવા સંત, કે એના ઉદરમાલી આવા વિઠ્ઠલભાઈ જેવા વીરવર પુરુષો મળતા હોય. આ પ્રગણામાં તો સરદારની સાપ પડી ગઈ હતી સાહેબ એની, વલ્લભભાઈની. બધા વલ્લભભાઈને એમ કહેતા વિઠ્ઠલભાઈમાં વલ્લભભાઈ દેખાય, આવું આવું આપણો સરદાર છે, આવી વાત થતી હતી સાહેબ. આ આમથી નહોતી થતી, સારા માણસની જરૂર છે. મારી વાત કહેવાનો મતલબ એ છે, એક ભાઈને કીધું કે આમ તમે સમજદાર છો, તક હા, તક તો દુખી છો. લક્ષ્મણજીને ભગવાન રામે એકવાર કીધું કે લક્ષ્મણ, આદર્શ વગરનું જીવન નકામું છે. ભગવાન રામે કીધું લક્ષ્મણને કે લક્ષ્મણ, આદર્શ વગરનું જીવન નકામું છે. અને ત્યારે લક્ષ્મણે કીધું કે પ્રભુ, આદર્શમાં જીવન વ્યર્થ થઈ જાય તો, કારણ કે આદર્શમાં બનેલું વ્યર્થ જીવન પણ આદર્શ એકવાર બની જાય છે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ભલામણ જીવન માણસનો જો એક એક વડીલને એના એના બાપુજી હતા, એ વડીલ એટલે એના પર છોકરાઓની ઉપર બહુ ખીજાણ, વાત વાતમાં ટોકે, તમે છોકરાઓ આમ ન કરો, તમે આમ ન કરો. ના, છોકરાએ તે તમને કહું છું ને પાણી પી ગયેલા, એ કે તમને શું બાપા ખબર પડે, અત્યારે 21મી સદી છે. એને બાપાએ કીધું, મને ન ખબર પડતી હતો, ઘોડી આમ ન નાખે ને મીંદડાને દઈ દે, એટલી જ મને ખબર પડે ને. તમારે હટું બાબુલીની બાઇકલી હું હાલીને લેવા જતો જેતપુર, બાપા કહે મને નહીં ખબર પડતી હોય કે ના બાપા તમને ન ખબર પડે, અત્યારે આ 21મી સદી છે, અત્યારે કોમ્પ્યુટર યુગ ચાલે છે, શું ખપ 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 ગમે ત્યાં દોડ્યા જાઓ. એક વાર એમ કહેવાય કે એના બાપુજી ઓફિસે બેસવા ગયા, એમાં એને કીધું કે છોકરા પંખો કર, બાપુજીને ગરમી થાય, એ પંખો ચાલુ કર્યો અને એમાં થોડાક કાગળ પેપર થોડાક ટેબલ ઉપર પડ્યા હતા ભાઈ, એ પેપર ઉડી ગયા. બાપા પોતે ઊભા થયા, કાગળ ભેગા મળ્યા કરવા કે બાપુજી તાકે ના બેટા મને હું કરલો, એ ભેગા કર્યા અને પછી ટાંચણી લીધી, ટાંચણીથી એમ કહેવાય બધા કાગળની વચ્ચે આમ ટાંચણી નાખી અને અહીંયા મૂકી દીધા અને પછી કીધું બેટા હવે આ નહીં ઉડે. તક બાપુજી તમે હું કામ આવું કર્યું, અહીંયા માણસો હતા, તક મેં એ માટે કર્યું કે આ કાગળમાં મેં ટાંચણી નાખી, કાગળને પીડા નહીં થઈ હોય બેટા. હા બાપુજી, એની અંદર ટાંચણી ખૂટે એટલે પીડા તો થાય ને, તક પણ પીડા સહન કરી હવે આપ નોખા પડી શકશે. તકે ના, તક બસ બેટા હું તમને કહું છું ને, ટાંચણી જેવું છે, તમને થોડુંક વિદના થતી છે, પીડા થતી છે, પણ તમે જિંદગીમાં નોખા નહીં રહી શકો ભલા માણા, બસ ભેગા રહેજો. બાપ જે ભેગા હશે, જે સાથે હશે, જે વિસ્તાર સાથે હશે, 18 વરણ જેને એમ કહેવાય કે એ જેને સ્વીકાર્યા છે વિઠ્ઠલભાઈને. ધીરે ધીરે જી મહેમાનો આવતા જ જાય છો. હા જયેશભાઈ, લગભગ પ્રોગ્રામ પૂરો થાય તો મહેમાનો આવી રહેવાના, તમે જુઓ. નહીતર ઘણી જગ્યાએ શું હોય કે આ કીર્તિભાઈના એના રાઉન્ડ પૂરા થાય પછી અમુકને તો એમ કે ભાઈ હવે કીર્તિભાઈને સાંભળી લીધા નીકળી, અહીંયા લોટ બદલી ગયો, આગળ તો પાછળ ગયા, પાછળ તો આગળ ગયા. અને ખરો ડાયરો જો બેઠો જો, આ ગુલ રહે ગુલશન રહે ગુલકે પતે ચલે ગઈએ, અચ્છે અચ્છે બેઠે રહે મિસ કોલિયે ચલે ગઈએ. એમ મારા મિસ કોલો તો મારી નાખ્યા હાવો. હા હા હા.